હાય ગાઈસ, વેલકમ ટુ મમતાઝ કિચન. શિયાળો આવી ગયો છે તો બધાના ઘરે ગરમ ગરમ સૂપ બનતા હોય છે. અલગ અલગ પ્રકારના સૂપ બધે બનાવીએ છીએ. આજે આપણે કોમન શાકભાજીમાંથી સૂપ બનાવવાના છે, વેજ સૂપ, પરંતુ બે ડિફરન્ટ પ્રકારે. તો સ્કીપ કર્યા વગર જોજો. તમે મારી ચેનલ મમતાઝ કિચન ઉપર નવા હોય કાં તો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દો. બેલ આઇકોન બી પ્રેસ કરી દો જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વેજીટેબલ સૂપ આપણે બે પ્રકારે અલગ અલગ રીતના બનાવવાના છે. એક નોનસ્ટિક પેન લીધું છે, તેમાં મેં સૂપને હેલ્ધી બનાવવા ઓલિવ ઓઇલ લઈ લીધું છે. અહીંયા 2 ચમચી જેટલું લીલું લસણ લીધું છે. અડધી ચમચી લીલા વાટેલા મરચાંની પેસ્ટ લીધી છે. હવે તેને બરાબર સાંતળી લઈશું. અત્યારે લીલું લસણ અને લીલી ડુંગળી મળે છે તો તેનો જ યુઝ કરીએ. લીલી ડુંગળી ઝીણી ઝીણી સમારીને લીધી છે. વેજીટેબલ સૂપમાં આપણે અહીંયા બધા જ જે વેજીસ લેવાના છે બધા ઝીણા કટ કરીને લીધેલા છે. હવે આ સંતરાઈ ગયું છે લસણ અને ડુંગળી બરાબર. આમાં તમે આદું અને લસણ ભરપૂર માત્રામાં યુઝ કરી શકો છો તો તમને ભાવતું હોય તો. હવે અહીંયા મેં કોબીજ એકદમ ઝીણી સમારીને લીધી છે, ગાજર છે, કેપ્સિકમ છે અને મકાઈના દાણા બાફેલા છે, અમેરિકન કોર્ન, તેને ઝીણા ચોપ કરીને લઈ લીધા છે. બધા જ વેજીસ 2-3 ચમચી જેટલા છે અને તેને આપણે બરાબર પ્રોપર મિક્સ કરીને સાંતળવાના છે. જ્યાં સુધી સબ્જીની કચાશ દૂર ના થાય અને વેજીટેબલ થોડા સંતરાઈ જાય ત્યાં સુધી આપણે તેને સાંતળી લઈશું. તમે આમાં ઘણા બધા પ્રકારના સબ્જી યુઝ કરી શકો છો. અહીંયા મેં વટાણાના 10થી 15 દાણા લઈ લીધા છે. હવે તેને પણ ઝીણા થોડા ચોપ કરીને લઈ લીધા છે. બધા જ વેજીટેબલ આપણે એકદમ ઝીણા કટ કરીને લઈશું તો એને 3 થી 4 મિનિટ થોડા ચડતા લાગશે. હવે આમાં મેં 3 ગ્લાસ જેટલું પાણી ઉમેરી લીધું છે અને એકવાર એને હલાવી લઈશું. હવે આ સૂપમાં બોઇલ આવે, ઉકળે ત્યાં સુધી તેને થોડીવાર રવા દઈશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે અને મરી પાવડર અડધી ચમચી જેટલો લીધો છે મેં અહીંયા. પ્રોપર મિક્સ કરીને તેને ઉકળવા દઈશું. આ સૂપ એકદમ હેલ્ધી છે. શિયાળામાં ખૂબ જ પ્રમાણમાં આપણે તેનો ઉપયોગ કરીએ એટલો શરીર માટે સારો છે. સૂપ ઉકળી ગયો છે. 1 ચમચી અહીંયા મેં રેડ ચીલી સોસ લીધો છે. આ એકદમ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ. હવે તમે જોઈ રહ્યા છો કે સૂપમાં સરસ એવો ઉકળીને તૈયાર થઈ ગયો છે. તો અહીંયા મેં 1 ચમચી જેટલો કોર્નફ્લોર પાણીમાં ઓગાળીને તૈયાર રાખ્યો છે તે આમાં આપણે મિક્સ કરી દઈશું અને હલાવીને આપણે 2 થી 3 મિનિટ માટે ઉકાળી લઈશું. તો ફક્ત થોડીક જ મિનિટમાં વેજીટેબલ સૂપ તૈયાર થઈ જાય છે. એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ સૂપ છે અને ખૂબ જ એના બેનિફિટ્સ છે. તો શિયાળામાં પુષ્કળ પ્રમાણમાં સબ્જી મળે છે ત્યારે ઘરે જ બનાવો અને નાનાથી મોટા સૌને પીવડાવો. હવે જ્યારે આ વેજીસ ઘણાના દાંતમાં ભરાઈ જતા હોય છે કે ઉંમરલાયક વડીલો છે તે ચાવી નથી શકતા વેજીસ, તો તેમના માટે પણ આપણે બીજો અલગ સૂપ બનાવવા જઈ રહ્યા છે. પણ આપણે આ જ સૂપ પહેલાં પ્રોપર બનાવી લેવાનો છે. હવે એને આપણે સર્વ કરી લઈશું એક બાઉલમાં. તો એકદમ હેલ્ધી અને ન્યુટ્રિશન વેલ્યુ સાથેનો વેજીટેબલ સૂપ તૈયાર છે. ઉપરથી લીલી ડુંગળીના પાનથી ગાર્નિશ કરી લઈશું. તમે ઈચ્છો તો આ જ લેવલે તમે કોથમીરના પાન પણ આમાં ઉમેરી શકો છો. તો તૈયાર છે શિયાળા સ્પેશિયલ વેજીટેબલ સૂપ. હવે સેકન્ડ આપણે ક્રીમી વેજીટેબલ સૂપ બનાવવા જઈ રહ્યા છે. એ એકદમ ઇઝી છે. એક કાણાવાળો બાઉલ લઈ લીધો છે, તેની નીચે મેં તપેલી મૂકી દીધી છે. જે સૂપ બનાવીને તૈયાર કર્યો હતો તે આમાં લઈ લઈશું કે જેથી વેજીસ અલગ થઈ જશે ને એમાં જે વેજીટેબલ સ્ટોક છે એ નીચે રહી જશે. બહુ નિતારવાની જરૂર નથી, થોડું પાણી રહેશે તો ચાલશે. હવે એને મિક્સર જારમાં લઈ લેવાનું છે અને તેને ગ્રાઇન્ડ કરીને એક સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. પણ આ લેવલે
અહીંયા મેં કોથમીરના પાન ધોઈને અંદર એડ કરી દીધા છે. તમે ઈચ્છો તો અત્યારે આ લેવલે બ્લાન્ચ કરેલી પાલક પણ આમાં યુઝ કરી શકો છો. વેજીટેબલ ગ્રાઇન્ડ થઈને તૈયાર છે. હવે નોનસ્ટિક પેનમાં તેને આપણે લઈ લઈશું. થોડું મિક્સર જારમાં મેં પાણી જે સ્ટોક હતો વેજીટેબલ તે લઈને આમાં એડ કરી દીધું છે. હવે તેને હલાવી લઈશું. આપણને થિકનેસ જેવી જોઈતી હોય એ પ્રમાણમાં રાખવાનું છે. તો અહીંયા થોડું વધારે મેં પાણી એડ કર્યું છે તેને થોડું પતલું બનાવવા માટે, કેમ કે સૂપ બહુ થીક નથી હોતો. તો મીડિયમ થિકનેસ રાખી છે આની. આ સૂપ તમે નાના બાળકો કે જે હાલ ખાતા શીખ્યા છે તેમને તમે આ લિક્વિડ સૂપ આપી શકો છો. તે ઉપરાંત પથારીવશ છે જે ખાવાનું ખાઈ શકતા નથી તેમને પણ તમે આ વેજીટેબલ સૂપ આપો તે આસાનીથી પચાવી શકશે અને એકદમ હેલ્ધી છે. તો બધા જ રોગ માટે આ ગુણકારી છે. તેમજ વડીલોને પણ તમે આપશો તો તે આસાનીથી આ સૂપ પીને તેના બેનિફિટ મેળવી શકશે. તેને આપણે થોડીવાર ઉકળવા દઈશું. 2 થી 3 મિનિટ ઉકળે એટલે તૈયાર છે આપણો ક્રીમી વેજીટેબલ સૂપ. તો તેને પણ સર્વ કરી લઈશું. તો બધા જ વેજીસમાંથી આપણે 2 અલગ અલગ પ્રકારના સૂપ બનાવ્યા છે. ઓછી મહેનતે 2 અલગ પ્રકારના સૂપ બનાવીને તમે મહેમાનો તેમજ ઘરના વ્યક્તિઓને ખુશ કરી શકો છો. આના બેનિફિટ પણ એટલા છે. આનાથી શરદી, કફ અને ઉધરસમાં ખૂબ જ ફાયદો થાય છે. તમે જોઈ રહ્યા છો કે બંને પ્રકારના સૂપની જે ક્વોલિટી છે એકદમ ડિફરન્ટ છે, પણ બંનેમાં હેલ્ધી ગુણ રહેલા છે. બંને ખૂબ જ સ્વાસ્થ્ય માટે સારા છે. તો જરૂરથી ઘરે બનાવો અને તેના બેનિફિટ ઉઠાવો. આ સૂપમાં ઉપરથી થોડું બટર પણ લઈ શકાય છે અને તમે ક્રીમનો ઉપયોગ કરીને ગાર્નિશ પણ કરી શકો છો. તો આશા રાખું છું કે તમને આ મારો વિડીયો ગમ્યો હશે. ઘરે જરૂરથી ટ્રાય કરજો. 2 અલગ અલગ પ્રકારના સૂપમાંથી કયો સૂપ વધારે તમને ગમ્યો તે પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. થેન્ક યુ.